ગામડાની પાણી આવી તારા મારા હક નહીં લેવા દે. હા મારે ચા જવાનું તું હા ઓલા કરી જવાનું તું ચાલ ચા આવ્યું લે આ માર બેગ થઈ ચા લે ચા આવ્યું આમ આવ્યું એક તો પાસપોર્ટ ન થાય આ એકદમ ધ્યાન જોલા પડી અલ્યા બે ગામડાની પાણી એક મને ઉપાડો શું કરવાનું હવે ખૂટતું નથી જુગાડ યાર લુખા તારી જુગાડ હોય એ મારું નામ બંજુ છે યાર આ બંજુ છે યાર આ બંજુ મારું નામ જુગાડ હોય મારે જઈલો બહાર જવા દે અરે એ જઈ દે હાલ ને મારા ઘરે સાફ સફાઈ કરવા હું પગાર આપીશ ફરી જાનો મે કાઢી મૂકે તાને તું કશું કરતો જ નહીં મેડમ ગોડી હા આ તો મને ઉસ્કઈ થાય માર ઘર સુધી લઈ જા જૂના ઘર બરોબર ઉભા રહી જા ઉભા રહો ને શું હા કે તો બોડી બોડી હુરી અલા ગુડે મારો તાળું ના ખલ્લે ઓલો કંજૂસ્યો કે માર જોડે જુગાડ હે ઈની જોડે હું કંજૂસ જેવું જુગાડ કંજૂસ્યો છે ને લુક પૈસા તઈ ના વાપરો ને આપડા ચાપ્યો જો આટલી ચાલી નસી ઓલો ભોળા ખબર આયા આમ તળાજા બાજુ રે હા એ કંજૂસ્યો છે અને હાય બોડી હે નાઈ દે નામ તો પડ્યું રે તું હું કરે જાઉં હાલા મને ઉસ્કાઈ લઈ જા આમ તો મારે દુખ ચાલો કંજૂસ્યો મારા બે પગ ફેંકી દે છે એ જયદીપ પ્યા લાકડું લેતા મને ટેકો દેવા લાકડું ગોતાય લાકડું ઓય બાપા ઉભો તો કર ઓય બાપા અરે પાણી આયા દે બચારી પાણી છે આય બાપા જા આ ભાઈ હું દાંત કાઢન નગરાય પડ્યો ઓય બાપા આને મને બાળ્યો ઓય બાપા આ લવા મને તારું તો શું કરો તમે ઓય ઓય અરે યાર આ જયદીપ બા પાણી બનાવ પાણી તે મને યાર તમે કીધું કે જુગાડ બની દો બટો આપણે કાઢું ના કમા કાઈ જુગાડ હ તો તમે શું લેવા ગયા તમે મોટ્યો હાલ કઈ શબ્દો પહેરી લાયો તો અરે પાણી નો લે શબ્દો હા મોટો હે આ તમે પાણી ના પાણી વાળો ને બાપા બહુ વાગ્યું હાલો આપણે જઈયા તમને કાઢું ના ટોયલા ગયા છે ને હાલો તમને લઈ જાઓ ધીમો ધીમો તમાર બોડી ગયો હા હાલો ધીમો ધીમો લઈ જાઓ ચાલ તો નહીં પાહો એ જલાઈ ધીમો ધીમો હાલ જો હવે તમને હોડા લઈ જાઓ હાલો પેલા તાળું ખોટી જાય છે બટુ કે તમે બહાર પડી જા આને પારે કહો વાહ પાપા એ બહાર પર કો તમે બટુ લાલ જાઓ બટુકલાલ આ બટુકલાલ ચેક કરીઓ આને નુકો ટાંડી ઉઠો ભાઈ ઘરે તમે કેમ લે આને બટુકલાલ માં જુગાડ હતો ઘરે જાઓ આ તારો જુગાડ ન બગાઈ ગયો પાન ઓય બાકા ખુલી જો લે બટુકલાલ ઉઠો બટુકલાલ આ મુકો તો આવો ઘરો દી લે લે બટુકલાલ અલે આ કઈ ગમને હો તું કઈ ગમને હો તું કઈ ગમને લાગે તમારા
કરતા ને ઓલો જો તમાર ભાની બધું કાલ બેવું જાતા કરે હોય